Okay, now the definition of our program is write a program to swap two numbers without taking a temporary variable. Okay, પ્રોગ્રામ લખવાની કે સ્ક્રીનશોટ લેવાની જરૂર નથી, મેં તમને કીધું છે એમ બ્લોગ ઉપર ઓલરેડી પ્રોગ્રામ્સ છે જ. ઓકે, એટલે હું જસ્ટ તમને એક્સપ્લેન કરી દઉં છું અત્યારે. રાઇટ અ પ્રોગ્રામ ટુ સ્વેપ ટુ નંબર્સ વિધાઉટ ટેકિંગ અ ટેમ્પરરી વેરિયેબલ. Now how can we write this program? So here am I audible, students? સંભળાય છે ને અવાજ? Yes, ma'am. Yes, Yes, ma'am. ma'am. Yes, ma'am. Okay. Okay. So we have to interchange the value of two variables without use of third variable. So here we have declared variable called a equals to 10, b equals to 20, and before swapping a value print કરાવી છે a અને b ની. Then next we have written c equals to a plus b, then a equals to c minus a, and b equals to c minus a. I hope આ લોજિક તમને આવડે છે. બરાબર, આપણે બહુ પહેલા શીખી ગયેલા છે ઇન સેમેસ્ટર 1 ઇન સી લેંગ્વેજ. હાઉ કેન યુ interchange the value of two variables without use of third variable, and then after swapping we have printed the value. Fine. And we can get an output like a ની value 10 છે અને b ની value 20 છે. So after swap we'll get 20 and 10. Okay, આ લોજિક એક્સપ્લેન કરવાની જરૂર નથી. ફાઇન. બાકી ના તો બોલો, આવડશે ને? Yes, ma'am. हाँ, ma'am. Okay. Now this is another way to interchange the value of two variables, and this is a Python way. બરાબર, આ જે છે ઉપર મેં તમને પ્રોગ્રામ બતાવ્યો છે that is a logic of C, કે જેમાં interchange value of two variables માટેનો આપણે કોડ લખેલો છે. But same things if we want to perform with use of a Python, that is also possible. પાયથનમાં એકદમ સિમ્પલ છે. આપણે આવું લખ્યું x, y equals to 3, 4. This is possible. બરાબર, આવું જ્યારે લખીએ ત્યારે x ને વેલ્યુ મળશે 3 અને y ને વેલ્યુ મળશે 4. આવું પોસિબલ છે પાયથનમાં. ઓલરેડી આપણે એવું જોઈ ગયા છે. બરાબર. and next we have written x, y equals to y, x directly. તો x ની વેલ્યુ આપણે y ને અસાઇન કરવી છે ને y ની વેલ્યુ આપણે x ને અસાઇન કરવી છે. This is possible only in a Python. Fine. So look at here, 3, 4, and we'll get a 4 and 3. Now how it is possible? Because in a Python it is creating a reference. પાયથનમાં આપણને ખબર છે કે શું ક્રિએટ કરે છે? રેફરન્સ. એટલે મેમરી અલોકેશન જે વેરિયેબલ માટે થાય છે સી કે સી પ્લસ પ્લસમાં કે જાવામાં તો દેન ઓલ્સો ઇટ ઇઝ અ ડિફરન્ટ, બટ સી અને સી પ્લસ પ્લસમાં જે મેમરી અલોકેશન થાય છે એના કરતા અહીંયા અલગ છે. કેવી રીતે to swap. અને લુક સ્ટુડન્ટ્સ, આ પ્રોગ્રામ પૂછાય છે. બરાબર, યુનિવર્સિટીમાં જો તમારું પ્રેક્ટિકલ એક્ઝામ ઓફલાઈન થાય તો ઓફલાઈન એક્ઝામમાં આવો પ્રોગ્રામ પૂછાશે. રાઇટ અ પાયથન પ્રોગ્રામ ટુ ઇન્ટરચેન્જ વેલ્યુ ઓફ ટુ વેરિયેબલ્સ, અને એનું વેઇટેજ હશે 70 માર્ક્સ. મેમ 70 માર્ક્સ ઉપરવાળું લોજિક કીધું એ અમે પ્રોગ્રામમાં લખીને ને નીચેવાળું લખી તો કઈ માર્ક્સ કટ ચાલે. ન નો, ના, બિલકુલ કટ નહીં થાય. ઇટ ઇઝ અલાઉડ 100%. તમે હું તો રાધર એવું કહીશ કે યુઝ ધીસ પેન. બરાબર, આ જ લખો x, y equals to 3, 4 અને x, y equals to y, x પ્રિન્ટ બોથ. આ 100% અલાઉડ છે એન્ડ યુ વિલ ગેટ ફૂલ માર્ક્સ. ઓકે, એટલે આ પ્રોગ્રામ તમને પૂછાય છે અને આપણે પોસિબિલિટી રાખી કે ઓફલાઈન એક્ઝામ થશે જ. બરાબર, તો આ પ્રોગ્રામ તમને 70 માર્ક્સમાં પૂછાતો હોય છે જનરલી. દેટ વિલ બી ડિસાઇડેડ લેટર ઓન. સ્ટીલ હજી એવું ફાઇનલ નથી, પણ જનરલી એવું હોય છે કે 50 માર્ક્સ તમારા પ્રોગ્રામ્સ અને 20 માર્ક્સ તમારા વાયવા બેસિસ હશે. એટલે આટલી 4 લાઈન લખો એટલે તમને 50 માર્ક્સ મળી જાય. ઓકે, it shows that you knows Python. Okay, so this is done. Now next program. Write a program to display sum of two complex number. બે કોમ્પ્લેક્સ નંબરનો સમ કરવાનું છે.
અને એનો પ્રોગ્રામ લખવાનો છે. તો કોમ્પ્લેક્સ નંબર તમે આઈધર આવી રીતે પણ લખી શકો, આઈધર લાઈક ધીસ, વોટ એવર યુ લાઈક. આ બે ઓપ્શન તમને બતાવેલા છે, બંનેમાંથી તમને જે પણ ઓપ્શન યોગ્ય લાગે એ ઓપ્શનથી તમે પ્રોગ્રામ લખી શકો છો. ઓકે, સો હિયર વી હેવ રિટન a equals to 10, b equals to 3, c equals to 20 and d equals to -5. and ડિરેક્ટલી આપણે આવું લખીએ કોમ્પ્લેક્સ a, b પ્લસ કોમ્પ્લેક્સ c, d. આમાંથી આઈધર ઓર લખવાનું છે. આઈધર આવું લખો અથવા તો આવું લખો, બંને લખવાની જરૂર નથી. સો રાઇટ અ પ્રોગ્રામ ટુ ડિસ્પ્લે સમ ઓફ ટુ કોમ્પ્લેક્સ નંબર. તો તમે આવું પણ લખી શકો, કોમ્પ્લેક્સ નંબર અને ઇમેજિનરી, કોમ્પ્લેક્સ નંબરમાં રિયલ નંબર અને ઇમેજિનરી પાર્ટ, બરાબર, એ આઈ પ્લસ જે ઓર એ આઈ માઇનસ છે, એવી રીતે એની સિન્ટેક્સ હોય છે. સો C1 ઇક્વલ્સ ટુ, આપણે મેથેમેટિકલી એમાં ડેપ્થમાં નથી જતા, બરાબર. સો C1 ઇક્વલ્સ ટુ 10 પ્લસ 2 આ એક કોમ્પ્લેક્સ નંબર લીધો, બીજો કોમ્પ્લેક્સ નંબર લીધો અને આનું એડિશન કર્યું. કાં તો તમે આવી રીતે પ્રોગ્રામ લખો અથવા તો આવી રીતે લખો, કોઈ પણ લખો, ઇટ ઇઝ વેલિડ, બરાબર. કોઈ પણ રીતે તમે પ્રોગ્રામ લખી શકો છો. સો હિયર વી આર ગેટિંગ AB, that is 10, 3. ઓકે, અને કોમ્પ્લેક્સ CD, that is a 20 અને -5, અને બંનેનું એડિશન કર્યું એટલે 20 પ્લસ 10, that is a 30, અને 3 પ્લસ -5, that is -2. So we are getting output 30 minus 2j. ઓટોમેટિકલી તમને આવું આઉટપુટ મળી જશે. આઈધર ઓર આપણે આવું પણ લખી શકીએ, C1 plus C2, તો 2 minus 1, so that is a 1, and 30 plus 10, that is a 40. So we are getting output 40 plus 1j. સિમ્પલ પ્રોગ્રામ છે કોમ્પ્લેક્સ નંબર માટેનો. તમને જે ફાવે એ રીતે તમે લખી શકો છો. આ બંનેમાંથી કોઈ પણ એક લખવાનું, બંને લખવાનું જરૂરી નથી. પ્રોગ્રામ 3 છે, રાઇટ પ્રોગ્રામ ટુ ક્રિએટ અ બાઇટ એરે, રીડ, મોડિફાય અને ડિસ્પ્લે ધી એલિમેન્ટ્સ ઓફ ધેટ એરે. બાઇટ એરે ક્રિએટ કરવાનું છે અને એના એલિમેન્ટ્સને મોડિફાઈ કરવાનું છે, ડિસ્પ્લે કરવાનું છે. તો અહીંયા આપણે સીધે સીધું એલિમેન્ટ્સ લીધા 10, 20, 30, 45, 67 લાઈક ધીસ, અને આપણે ક્રિએટ શું કરવાનું છે, બાઇટ એરે. સો વી હેવ યુઝ અ બાઇટ એરે ફંક્શન. બાઇટ એરેમાં એલિમેન્ટ્સ પાસ કર્યા એટલે આપણું એક્સ એ શું ક્રિએટ થઈ ગયું, બાઇટ એરે. નાઉ વી હેવ ટુ રીડ ઇટ. રીડ કરવા માટે આઈધર આપણે પ્રિન્ટ એક્સ એવું પણ સીધે સીધું લખી શકીએ, ઓર લૂપ થ્રુ લખવું હોય તો પણ લખી શકાય. એટલે લૂપ લખી છે, ફોર આઈ ઇન એક્સ પ્રિન્ટ આઈ. આ સિંગલ લાઈન ફોર લૂપ છે, પાયથનમાં સપોર્ટેડ છે. સિંગલ લાઈનમાં ફોર લૂપ આવી રીતે લખી શકાય, બરાબર. અને નેક્સ્ટ લાઈનમાં પણ આપણે લખતા હોઈએ છીએ, ઇન્ડેન્ટેશન આપીને લખીએ છીએ, ફોર આઈ નેક્સ્ટ પ્રિન્ટ આઈ. આ હવે એક્સપ્લેન કરવાની જરૂર નથી. ફોર લૂપ છે, ઇટ ઇઝ વર્કિંગ એઝ ગુડ એઝ ફોર ઈચ લૂપ ઇન અ પાયથન. ઇટ ઇઝ યુઝ ફોર ઇટરેશન. ઇટરેશન કરશે એટલે આપણી પાસે લિસ્ટ એક્ઝિસ્ટિંગ છે તો એનું ઇટરેશન કરીને આપશે, બરાબર. હવે નેક્સ્ટ આપણે એને શું કરવાનું હતું, મોડિફાઈ કરવાનું છે. તો મોડિફાઈ કરવા માટે આપણે એકદમ સિમ્પલ ટાસ્ક કર્યું. એક્સ ઓફ 0 ઉપર વેલ્યુ શું છે, એક્સ ઓફ 0 ઉપર આપણી વેલ્યુ છે 10. તો અહીંયા આપણે શું અસાઇન કર્યું, 33, અને 20 છે ત્યાં અસાઇન કર્યું 55, અને પછી મોડિફાઈડ બાઇટ એરે પણ પ્રિન્ટ કરાવે છે. દેટ ઇઝ પોસિબલ, યુ કેન પ્રિન્ટ ઇટ. ઓકે, સો ઓરિજિનલ બાઇટ, પહેલા તો આપણે શું કર્યું, એલિમેન્ટ્સ લીધા અને એને બાઇટ એરેમાં કન્વર્ટ કરવા માટે બાઇટ એરે ફંક્શન્સની અંદર એલિમેન્ટ્સ પાસ કર્યું. એલિમેન્ટ્સ તારી લિસ્ટ લીધેલું છે અને એને ફંક્શન્સની અંદર પાસ કર્યું. સો વી આર ગેટિંગ 20, 10, 20, 30, 45 and 67. ઓકે, એન્ડ ધેન મોડિફાઈડ બાઇટ એરે માટે આપણે વેલ્યુ ચેન્જ કરી, એક્સ ઓફ 0 33, એક્સ ઓફ 1 55, એટલે વેલ્યુ ચેન્જ થઈ ગઈ. એન્ડ ધેન બાકીનું એઝ ઇટ ઇઝ રહેશે અને આપણે એને પ્રિન્ટ કર્યું છે. ઓકે, એટલે બહુ સિમ્પલ પ્રોગ્રામ્સ છે. અરે આ જ પ્રોગ્રામ પૂછાય છે, એવું નથી કે આમાં કંઈક મોડિફાઈ કરી. આ બહુ બહુ મોડિફાઈ થશે ને તો એ તમે આટલા પ્રોગ્રામ્સ કર્યા હશે ને તો તમે ઇઝીલી કરી શકશો પ્રોગ્રામ્સ. એવું જ મોડિફિકેશન્સ પૂછાશે. અને ઘણા બધા આપણે જનરલી જે ડેમો જોયું છે એ પ્રોગ્રામ સાથેનો જ જોયું છે, અથવા તો પાયથન અત્યાર સુધીમાં શીખ્યા છે, દેટ વી હેવ લર્ન વિથ ધી પ્રોગ્રામ ઇટસેલ્ફ. પ્રોગ્રામ સાથે જ શીખ્યા છે એટલે તમને આવડશે. સો ડોન્ટ વરી અબાઉટ પ્રેક્ટિકલ્સ. પ્રેક્ટિકલ માટે ટેન્શન નહીં કરતા બહુ. પ્રોગ્રામ્સ જે છે એના
એકવાર રિવાઇઝ કરી લો એટલે આવડશે. હવે નેક્સ્ટ છે ક્રિએટ અ સિક્વન્સ ઓફ નંબર્સ યુઝિંગ રેન્જ ડેટા ટાઈપ ટુ ડિસ્પ્લે 1 to 30 with an increment of 2. है ना, आज प्रोग्राम છે. This is our program for yes. Okay. So we have to create a range 1 to 30. આ સિમ્પલ પ્રોગ્રામ છે. જસ્ટ તમે આટલું જ લખો ને તો પણ ચાલે. આ બે જ લાઈનનો પ્રોગ્રામ છે. આર ઇક્વલ્સ ટુ રેન્જ 1 to 30 અને સ્ટેપ સાઇઝ આપણે આપવાની છે 2, ઇન્ક્રીમેન્ટ ઓફ 2 આપવાની છે. બરાબર. સિક્વન્સ ઓફ રેન્જ ડેટા ટાઈપ ડિસ્પ્લે 1 to 30. ઓકે. અને અહીંયા 30 છે ઇન્ક્લુડ નથી થતા. સપોઝ તમારે 30 લેવા હોય તો અહીંયા રેન્જ 31 આપી દો. ફોર આઈ ઇન આર પ્રિન્ટ આઈ. આ બે જ લાઈન લખો તો પણ ચાલે, પણ આપણે સિમ્પલી પેલા રેન્જ 30 ની લીધેલી છે. ઓકે. અને 30 ની રેન્જ સાથે ઓરિજિનલ પ્રિન્ટ કરાવી છે રેન્જ. એટલે ઓરિજિનલ જે એલિમેન્ટ્સ આપણે જનરેટ કર્યા એને પ્રિન્ટ કરાવ્યા આર ની અંદર. અને પછી અહીંયા સ્ટાર્ટ ઇન્ડેક્સ, સ્ટોપ ઇન્ડેક્સ અને સ્ટેપ સાઇઝ પણ આપેલી છે. એન્ડ ધેન વી હેવ પ્રિન્ટેડ ઇટ. સર આઉટપુટ ઇઝ હિયર 30 એકલું જ આપીએ છીએ તો આપણને મળશે 0 to 29. બરાબર. અને ઇન્ક્રીમેન્ટ બાય 2 એમાં આપેલું છે આપણે 1 to 30 અને 2 આપેલું છે. સ્ટેપ સાઇઝ આપણે 2 આપેલી છે તો આપણને મળે 1 3 5 7 till 29. ક્લિયર? ડન સ્ટુડન્ટ્સ. અહીંયા 31 આપશું તો એ 29 સુધી જ જશે, એટલે 30 તમને એની વય મળવાના નથી. ઓકે. એટલે આઉટપુટ સેમ રહેશે ઇન્ક્રીમેન્ટ બાય 2 માં. સો યુ હેવ ટુ રાઇટ ઓનલી 2 lines. Only 2 line of code is there. ઓકે છે ને? આ ઓલરેડી આપણે કરી ગયા છે એટલે યસ મેમ. નેક્સ્ટ પ્રોગ્રામ program 5. Write a program to find out and display common and non-common elements in the list using a membership operators. હવે આપણને અહીંયા મેન્શન કરેલું છે કે મેમ્બરશિપ ઓપરેટર યુઝ કરવાનું છે. સો ઇટ ઇઝ અ કમ્પલસરી ટુ યુઝ ઇન ઓર નોટ ઇન. બરાબર. જો એવું કમ્પલસરી ના હોય તો આપણી પાસે ફંક્શન પણ છે. લિસ્ટના ફંક્શન પણ આપણે જોઈ ગયા છે. એટલે ફંક્શન્સનો યુઝ કરીને પણ આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ. બટ હિયર વી હેવ ટુ યુઝ અ મેમ્બરશિપ ઓપરેટર. તો મેમ્બરશિપ ઓપરેટરનો યુઝ કરીને પણ પ્રોગ્રામ લખી શકીએ. સો હવે આપણે શું કરવાનું છે કે કોઈ પર્ટિક્યુલર મેમ્બર એમાં કોમન છે કે નથી એવું જોવાનું છે. નાઉ લેટ મી ટેક એન એક્ઝામ્પલ કે મારી પાસે લિસ્ટ આવું છે 10 11 12 12 13 14 10 ને 10. તો કેવી રીતે આપણે લોજિકલી વિચારીએ કે કેવી રીતે કરી શકાય? તો આપણે શું કરીએ, ફર્સ્ટ એલિમેન્ટ લેવાનું. બરાબર. પહેલા તો બધા એલિમેન્ટ એકવાર ઇટરેટ કરી લઈએ તો એ તો સિમ્પલ છે. એક સિમ્પલ ફોર લૂપ લખી લેવાય. પણ હવે મારે શું જોવું છે, 10 ફરીથી આવે છે કે નહીં. તો આપણે નેસ્ટેડ લૂપ જોઈશે. અહીંયા આપણે શું લખીશું? નેસ્ટેડ લૂપ. નેસ્ટેડ લૂપ શેના માટે? નેસ્ટેડ લૂપ આપણે લખીએ છીએ કે મારે ઇટરેશન કરવું છે 10 નું. હવે એ પહેલા મારે 10 લેવું છે અને એને ચેક કરવું છે કે એ આ બધા એલિમેન્ટ્સમાં છે કે નથી. બરાબર. તો હું 10 લઈશ, દેટ ઇઝ ફોર આઉટર લૂપ. અને આ બધા જ એલિમેન્ટ થ્રુ મારે પાસ ઓન થવું છે તો એના માટે આપણે ઇનર લૂપ લઈશું. ધેન આઉટર લૂપમાં આપણે 11 લઈશું અને પછી એનું વેરિફિકેશન કરશું કે 11 રિપીટ થાય છે. ધેન 12 લઈશું અને વેરિફિકેશન કરશું કે બાકીના એલિમેન્ટ્સમાં 12 રિપીટ થાય છે એન્ડ સો ઓન. સો ધીસ પ્રોગ્રામ વી હેવ પરફોર્મ વિથ યુઝ ઓફ અ નેસ્ટેડ લૂપ. એટલે આ પ્રોગ્રામ આપણે નેસ્ટેડ લૂપથી કરેલું છે. બરાબર. સો ઓલ એલિમેન્ટ્સ ઓફ ધ લિસ્ટ આર. બધા જ એલિમેન્ટ્સ લિસ્ટના પહેલા તો પ્રિન્ટ કરાવી દીધા. ફોર એલિમેન્ટ્સ ઇન લિસ્ટ પ્રિન્ટ એલિમેન્ટ્સ. સિમ્પલ. બરાબર. ફોર લૂપ જે હોય છે ઇટરેશન જેવી રીતે હોય છે એવી રીતે આપણે અહીંયા લખેલું છે. બરાબર. સિમ્પલ. ફોર આઈ ઇન એક્સ એવી રીતે હમણાં આગળ પણ જોયું એવી રીતે આપણી સિમ્પલ ફોર લૂપ છે. ફોર એલિમેન્ટ ઇન એલએસટી પ્રિન્ટ ઇટ. એટલે પ્રિન્ટ કરાવે. હવે નેક્સ્ટ હવે આપણે શું કરવું છે, we want to find the count કે કેટલી વાર રિપીટ થાય છે. So to find the repetition we have written nested loop for element in lst count equals to 0. પહેલા count વેરિયેબલ છે જે આઉટર લૂપ ની અંદર લખેલું છે અને
If element in LST, એટલે ફોર એક્ઝામ્પલ પહેલા 10 લેશે, તો 10 in this list કાઉન્ટની વેલ્યુ 0 હશે, then element 1 in list. So we have started from element 1 in list, એટલે લિસ્ટ નો એલિમેન્ટ સેમ 10 થી શરૂ કર્યું. ઓકે, and if element double equals to element 1, count equals to count plus 1. એટલે 1 plus 1, પહેલા તો 10 લીધું અને ફરી નેસ્ટેડ લૂપમાં પણ 10 લીધું, સો 10 plus 10 that is 10, 10 2 ટાઈમ્સ આવશે, એટલે કાઉન્ટ શું થઈ જશે? 2 તો થવાનું જ છે. બરાબર. હવે કન્ડિશન્સ લખી આ ઇનર લૂપની બહાર, કે ઇફ કાઉન્ટ ગ્રેટર દેન 2 તો એનીવે થવાનું છે. બરાબર, આ આખું ઇટરેશન થશે. એટલે 10 લીધું, 10 10 ફરીથી ત્યાંથી જ શરૂ કરે છે, એટલે 10 અને 10 આવશે, એટલે કાઉન્ટ આપણને મળી જશે 2. નેક્સ્ટ 11 સાથે વેરીફાઈ કરશે, આની સાથે વેરીફાઈ કરશે, અને ઇનર લૂપની અંદર 12 13 14 ફરીથી 10 10 આગળ જશે, એટલે આપણને અહીંયા કાઉન્ટ મળશે 3 4. એકચ્યુઅલી ઇટ ઇઝ અવેલેબલ 3 ટાઈમ્સ, પણ અહીંયાથી 10 પોતાને બી ફરીને ફરી કાઉન્ટ કરશે, એટલે આપણને કાઉન્ટ મળશે 4. So we have written condition if count is greater than or equals to 2. ફાઇન. 2 કરતા વધારે છે તો આપણે શું લખીએ છીએ આ હું પછી એક્સપ્લેન કરું છું. ઓકે, સો કોમન એલિમેન્ટ ઇઝ ધીસ. ઓકે, કન્ડિશન લખી. સેમ અપ્લાઇઝ ફોર નેક્સ્ટ. એવી રીતે જ આઉટર લૂપ કન્ટિન્યુ થશે. વેલ્યુ લેશે 11 માટે, 11 ઇન લિસ્ટ, તો કાઉન્ટની વેલ્યુ ફરી 0 કરશે, દેન અહીંયાથી શરૂ કરશે, 10 થી શરૂ કરીને લાસ્ટ સુધી જશે. આવી રીતે આખું ઇટરેશન ચાલશે, આખા લૂપ માટે જ એક્ઝિક્યુશન કરશે. બરાબર. અને એમાં પણ ચેક કરશે કાઉન્ટ ગ્રેટર દેન ઓર ઇક્વલ્સ ટુ 2 છે, તો એને પ્રિન્ટ કરો. ફાઇન. સો હિયર ઇઝ અવર લિસ્ટ. ના સમજાય તો પૂછજો પ્લીઝ. સો પહેલા તો બધા જ એલિમેન્ટનું લિસ્ટ એલિમેન્ટ્સ જે છે પ્રિન્ટ કર્યા છે. સો 10 ટુ ધીસ 10, એટલે આખું લિસ્ટ જે છે એઝ ઇટ ઇઝ પ્રિન્ટ કરી દીધું. હવે આપણે આ લૂપ એક્ઝિક્યુટ કરીએ છીએ અને લૂપની અંદર કાઉન્ટ કરીએ છીએ. સો કોમન એલિમેન્ટ્સ ગ્રેટર દેન ઓર ઇક્વલ્સ ટુ 2, યસ, તો 10 માટે ગ્રેટર દેન ઇક્વલ્સ ટુ 2 થશે, એટલે 10 પ્રિન્ટ કરશે. નાઉ 12 માટે પણ ગ્રેટર દેન ઓર ઇક્વલ્સ ટુ 2 થશે, યસ, સો ઇટ વિલ પ્રિન્ટ ઇટ. 2 કરતા તો વધશે જ, કારણ કે અહીંયા ફરીથી મળે છે, એકના એક માટે તો 2 થઈ જશે અને પછી વધે છે, એટલે 3 થશે. સો ઇટ વિલ પ્રિન્ટ 12. અગેન 12 માટે પ્રિન્ટ કરે છે, ધેન 10 માટે પ્રિન્ટ કરશે, એન્ડ ધેન 10 માટે પ્રિન્ટ કરશે. ફાઇન. સો ધીસ ઇઝ અબાઉટ અ કોમન એલિમેન્ટ ઇઝ. હવે આ પ્રોગ્રામને થોડોક ફેન્સી કરવો હોય, અહીંયા આપણને મલ્ટિપલ ટાઈમ આવું પ્રિન્ટ થાય છે, 10 12 12 10 10. ઓકે, હવે સપોઝ આપણે એને મલ્ટિપલ ટાઈમ આવું પ્રિન્ટ નથી કરવું. બરાબર, તો સોલ્યુશન શું છે? સો ધ સોલ્યુશન ઇઝ, લેટ મી પુટ ઇટ ઇન અ કમેન્ટ, આને આપણે કમેન્ટમાં રાખી દઈએ. બરાબર. અને એના સોલ્યુશનમાં આપણે શું કર્યું કે એક કી અને વેલ્યુની પેર લીધી. લુક, આટલું કોમ્પ્લેક્સ કરવાની જરૂર નથી. બરાબર, તમારે તમે આટલું કરશો ને આ પ્રોગ્રામ પણ કરેક્ટ જ છે, આમાં કોઈ પ્રોબ્લેમ નથી. ઓકે, પણ સપોઝ તમને આવું મલ્ટિપલ ટાઈમ આઉટપુટ ન જોઈતું હોય, દેન યુ કેન મોડિફાઈ ઇટ અને આઉટપુટ આવું પણ જનરેટ કરાવી શકો છો. વેટ અ મિનિટ, ફરી રન કરી લો. ઓકે, સો અહીંયા જુઓ, તમને એવું રિપીટેડલી જે આઉટપુટ મળતું હતું ને, એવું ન જોઈતું હોય તો આ એનું સોલ્યુશન છે. આપણે અહીંયા શું કર્યું છે, એક કી એન્ડ વેલ્યુ પેર, હે ને, મેપ લીધું, એટલે એસ અથવા તો સેટ લીધું છે. ઓકે, કે જેમાં કી અને વેલ્યુની પેર આપણે રાખીએ છીએ. એટલે સિમ્પલી પહેલા તો બ્લેન્ક રાખ્યું, પછી અહીંયા શું કર્યું છે, જો કાઉન્ટ ગ્રેટર દેન 2 હોય તો કાઉન્ટને પણ સ્ટોર કરાયો અને એલિમેન્ટને પણ સ્ટોર કરાયો. અને કાઉન્ટ છે એ આપણે કી તરીકે સ્ટોર કર્યું છે, અને જે એલિમેન્ટ્સ છે એને વેલ્યુ તરીકે સ્ટોર કરેલું છે. સો એસ ઓફ કાઉન્ટ ઇક્વલ્સ ટુ એલિમેન્ટ. બરાબર, એટલે લુક એટ હિયર, જ્યારે જ્યારે ગ્રેટર દેન ઓર ઇક્વલ્સ ટુ 2 આવે એને સ્ટોર કરતા ગયા,
અને પછી બંને લૂપની બહાર ઇનર લૂપ અને આઉટર લૂપ બંનેની બહાર નીકળીને પછી સ્ટોર તો કરી રાખવું પડે ને. આપણને પ્રિન્ટ કરવું છે તો એટ ધેટ ટાઈમ લૂપની અંદર પ્રિન્ટ કરીએ છીએ તો શું થાય છે, મલ્ટિપલ ટાઈમ આવે છે. હવે સપોઝ આપણને મલ્ટિપલ ટાઈમ નથી જોઈતું તો આપણે એને સ્ટોર કરતા ગયા. હવે સ્ટોર કરવું છે તો બંને વસ્તુ સ્ટોર કરવું પડે, એલિમેન્ટ પણ સ્ટોર કરવું પડે અને એલિમેન્ટ કેટલી વાર રિપીટ થાય છે એવું પણ સ્ટોર કરવું પડે. તો બંને વેલ્યુ સ્ટોર કરવા માટે આપણે શું કર્યું, કી વેલ્યુ પેર આપણી પાસે ઓપ્શન છે સેટ નો. તો કેટલી વાર રિપીટ થાય છે that we have count that we have stored as a key અને element itself we have stored as a values. ઓકે, તો અહીંયા આ લૂપ ઇટરેટ થશે, નેસ્ટેડ લૂપ, એ વખતે આ વેલ્યુ સ્ટોર થઈ જશે. એન્ડ ધેન આઉટ ઓફ લૂપ આવીને આપણે પ્રિન્ટ કર્યું કોમન એલિમેન્ટ ઇઝ, કયા કયા કોમન એલિમેન્ટ મળ્યા, તો 12 એન્ડ 10. અને કેટલી વાર રિપીટ થાય છે, સો 12 is repeated as dot keys. હવે here we are getting 12 two times and 10 three times. So it is repeated two times and three times. Okay, and we have printed it, print s. So 12 2 and 10 3. Okay, સો વોટ એવર યોર ચોઇસ. તમારે આવી રીતે સેટ નહીં બનાવો હોય તો પણ ચાલશે, બરાબર. સેટ સિવાય મલ્ટિપલ ટાઈમ ભલે રિપીટ થતું, દેટ ઇઝ ઓલ્સો એબ્સોલ્યુટલી કરેક્ટ. ખાલી તમારે ફાઇન્ડ કરવાનું છે કે એલિમેન્ટ્સ કેટલી વાર છે. અને અલ્ટિમેટલી ધીસ ઇઝ એન એક્ઝામ્પલ ઓફ મેમ્બરશિપ ઓપરેટર. મેમ્બરશિપ ઓપરેટર તમને આવડે છે કે નથી આવડતું એનું જ એક્ઝામ્પલ છે. એટલા માટે કોઈ પણ સિમ્પલ વે થી તમે પ્રોગ્રામ બનાવો દેટ ઓલ્સો ઇટ વિલ બી ફાઇન, ઇટ વિલ બી વર્ક વેલ, એમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે. અહીંયા બરાબર. અહીંયા આપણે એલિમેન્ટ 1 ને ખાલી એલિમેન્ટ છે એમાંથી જેને કમ્પેર કરીએ છીએ બધા જોડે, એલિમેન્ટ 1 છે કે ખાલી એલિમેન્ટ છે? પહેલા આઉટર લૂપમાં એલિમેન્ટ આ હશે, પહેલી વાર કરું છું, બરાબર. પહેલી વાર 10 હશે અને ઇનર લૂપ ફોર એલિમેન્ટ 1 ઇન લિસ્ટ, એટલે લિસ્ટમાં ફરીથી અહીંયાથી જ શરૂ કરીએ છીએ આપણે, બરાબર. પણ કાઉન્ટની વેલ્યુ 0 છે એટલે 0 + 1 એટલે ફરીથી અહીંયા મળશે એટલે એની વેલ્યુ થશે 1. એટલે શરૂઆત ઓલવેઝ અહીંયાથી જ થાય છે, સમજણ પડી. હું 10 લઉં છું ને તો 10 ને કમ્પેર કરવાનું બી અહીંયાથી જ શરૂ કરે છે. પછી 11 લઉં ને, નેક્સ્ટ આઉટર લૂપ જ્યારે ફરીથી એક્ઝિક્યુટ થાય છે તો 11 આવશે, પણ એનું કમ્પેરિઝન શરૂ ક્યાંથી કરશે, ઇનર લૂપ 10 થી જ શરૂ કરશે. 10 ને એટલે આ એલિમેન્ટની વેલ્યુ 10 છે ત્યારે એલિમેન્ટ 1 ની વેલ્યુ પણ 10, then element 1 ની વેલ્યુ થશે 11, then 12. at that time element 1 ની વેલ્યુ, એલિમેન્ટની વેલ્યુ શું હશે, 10 ની 10 જ રહેશે. ઇનર લૂપ આખી આ બધા માટે એક્ઝિક્યુટ થશે. ઓકે, વન્સ ઇટ ઇઝ ડન, આ ઇનર લૂપ એક્ઝિક્યુટ થઈ ગઈ પછી શું થશે, આઉટર લૂપ આવશે. આઉટર લૂપની વેલ્યુ 11 આવશે. 11 આવશે ત્યારે આ એલિમેન્ટ 1 છે એ તો 10 થી જ શરૂ કરશે. ઇઝ ઇટ ક્લિયર? યસ ઇટ મેમ. વિલ સ્ટાર્ટ ફ્રોમ 10, 10 11 12 એન્ડ સો ઓન. કારણ કે આ ઇનર લૂપ છે એટલે ફરીથી શરૂઆત થશે. દેન 12 લેશે ત્યારે પણ પહેલેથી શરૂઆત કરશે, દેન 12 લેશે, અગેન ઇટ વિલ સ્ટાર્ટ એન્ડ સો ઓન. ઓકે. યસ મેમ. આને સિમ્પલ ઇન નોટ ઇન કરી આટલું બધું બી તમારે લૂપ બી ના લખો ને પ્રોગ્રામમાં, કારણ કે અલ્ટિમેટલી પર્પઝ એવો છે કે તમને મેમ્બરશિપ ઓપરેટર આવડે છે કે નહીં. તો એક જ વેરિયેબલ માટે અથવા એક જ ઇટરેશન કરીને પણ તમે લખી દો ને તો પણ ચાલે, વેલ્યુ તમે બહારથી આપી દો, બરાબર. અહીંયા આપણે વેલ્યુ યુઝર પાસેથી આઈ મીન બધા જ એલિમેન્ટ્સ માટે લીધેલી છે, એના બદલે તમે એકવાર લિસ્ટ ક્રિએટ કરી દો, યુઝર પાસેથી વેલ્યુ લઈ લો અને વેધર ધેટ વેલ્યુ ઇઝ ઇન અ લિસ્ટ ઓર નોટ એવું લખો ને પ્રોગ્રામ તો પણ ચાલે, બરાબર. અને જ્યારે આઈડેન્ટિફાઈ કરો છો, લિસ્ટ ઇટરેટ કરો છો ત્યારે કાઉન્ટ ઇન્ક્રીઝ કરાવો. એક જ વાર ઇટરેશનમાં પણ તમે કાઉન્ટ ઇન્ક્રીઝ કરાવી શકો કે જો મળ્યું, if the number is present in list, yes, then count equals to count plus 1, count equals to count plus 1. તો સિમ્પલ વે થી પણ એ પ્રોગ્રામને તમે લખી શકો. આ થોડો કોમ્પ્લેક્સ લાગતો હોય ને તો તમે બહુ સિમ્પલ પ્રોગ્રામ પણ બનાવી શકો. સમજાય છે? યુઝર પાસેથી વેલ્યુ લો, લિસ્ટ ઓલરેડી તમારું બનાવીને રાખો અને ચેક કરતા જાઓ કે વેધર ઇટ ઇઝ ઇન ધેટ લિસ્ટ, યસ, દેન કાઉન્ટ ઇન્ક્રીઝ કરતા જાઓ તો મળી જાય કાઉન્ટ.
એ બહુ સિમ્પલ પ્રોગ્રામ થશે. આટલો કોમ્પ્લેક્સ પ્રોગ્રામ તમને ના કરવો હોય ને તો એવી સિમ્પલ પ્રોગ્રામ પણ તમે બનાવી શકો છો. નેસ્ટેડ લૂપ નહીં કરવાનું, ખાલી સિમ્પલ લૂપમાં જે પ્રોગ્રામ તમારો ફિનિશ થઈ જાય. અને ઇટ ઇઝ ઓલ્સો કરેક્ટ, એમાં તમને પ્રોગ્રામમાં માર્ક્સ મળે જ. બરાબર, ટ્રાય ફોર ઇટ. એ તમે જાતે ટ્રાય કરી લેજો એ પ્રોગ્રામ માટે. શું કરવાનું, યુઝર પાસેથી વેલ્યુ લેવાની, લિસ્ટ ક્રિએટ રાખવાનું, અને એ વેલ્યુ કેટલી વાર આપણને મળે છે. બરાબર. નેક્સ્ટ પ્રોગ્રામ છે ઓકે. Create a program to display memory locations of two variables using id functions and then use identity operator to compare whether two objects are same or not. બે ઓબ્જેક્ટ સેમ છે કે નહીં એના માટે આઈડી ઓપરેટરનો યુઝ કરવાનો છે અને આઈડેન્ટિટી ઓપરેટરનો યુઝ કરવાનો છે અને કમ્પેર કરવાનું છે. બરાબર. તો ઇઝ અને ઇઝ નોટ. તો અહીંયા આગળ a equals to 25, b equals to 25 બે વેલ્યુ લીધી છે. ઇફ a is b both are same, else both are not same. અને બંનેનું આઈડી આ કેસમાં શું આવશે, સેમ. આ મેં તમને કહેલું છે પહેલા પણ. બરાબર, કે આ પાયથનમાં અલગ છે. મેમરી એલોકેશન છે કેવું છે, ડિફરન્ટ છે. ઓર્ડિનરી જે મેમરી એલોકેશન હોય છે આ મેં તમને સમજાવેલું છે પહેલા જ, કે સપોઝ સી કે સી પ્લસ પ્લસ ની વાત કરીએ તો કોઈ વેરિયેબલ લઈએ એટલે આવી રીતે સ્પેસ મળે. આ એનું નામ હોય, આ એની વેલ્યુ હોય, અને આ એનું મેમરી એડ્રેસ હોય. બરાબર, લાઈક ધીસ. ઓકે. હવે સપોઝ હું બીજો વેરિયેબલ લઉં ને, બી ઇક્વલ્સ ટુ 25, તો આવી રીતે થાય. બી, એનું પણ વેલ્યુ 25 અને એનું પણ એડ્રેસ, લાઈક ધીસ. આવી રીતે મેમરી એલોકેશન થાય છે સી સી પ્લસ પ્લસમાં. પણ જ્યારે પાયથનની વાત કરીએ તો પાયથનમાં શું થાય છે, જ્યારે તમે લખ્યું a ઇક્વલ્સ ટુ 25 તો એ પહેલા 25 બનાવશે. બરાબર, 25 ને રાખશે, અને એ લખ્યું છે એટલે એ એને રેફર કરશે. સો એ વિલ બી ધેર. નાઉ હવે નેક્સ્ટ શું લખ્યું તમે, બી ઇક્વલ્સ ટુ 25, તો 25 તો છે જ, એ સીધું કામ આવું જ કરશે. બી પણ એને પોઈન્ટ કરે. આવી રીતે થાય છે. બરાબર. એટલે એ ઇઝ બી લખ્યું. હવે ઇઝ શું કરે છે, કમ્પેર આ એના મેમરી લોકેશનને કમ્પેર કરે છે. ઇઝ એ શું કરે છે, એના મેમરી લોકેશનને કમ્પેર કરે છે, વેલ્યુને નહીં. વેલ્યુ કમ્પેર કરવા માટે તો ડબલ ઇક્વલ્સ ટુ આપણી પાસે છે જ. તો ઇફ a is b both are same, else both are not same, આવું લખ્યું. અને id of a and b are, look at here, જો આઉટપુટ જુઓ પ્રોગ્રામનું. ઇઝ તો એના મેમરી એડ્રેસને મેમરી લોકેશનને કમ્પેર કરે છે, તો બોથ આર સેમ આપશે જ, કારણ કે બંનેનું પાયથનમાં આવી રીતે અલોકેટ થાય છે. આઈ મીન 25 હોય તો આવી રીતે અલોકેટ થાય એટલે સેમ મેમરી લોકેશન આવશે. એટલે ઇઝ ઓપરેટર આપણને શું આપશે, આઉટપુટ ટ્રુ જ આપશે. એટલે બોથ આર સેમ આઉટપુટ આવશે. નાઉ નેક્સ્ટ, આઈડી ઓફ એ એન્ડ બી આર. હવે આઈડી પ્રિન્ટ કરાવી તો આઈડી ઓફ એ ઇઝ, જુઓ બંનેનું એડ્રેસ સેમ છે. બરાબર, કારણ કે મેમરી લોકેશન મેં તમને બતાવ્યું ને એવી રીતે થાય છે. હવે જો લિસ્ટની વાત કરીએ ને તો લિસ્ટમાં અલગ છે, ટપલમાં પણ આવું થશે. બરાબર, પણ લિસ્ટમાં અલગ થશે. લિસ્ટ છે એ મ્યુટેબલ છે, ચેન્જ થાય છે. એટલે લિસ્ટની અંદર શું થશે, તો સપોઝ તમે લિસ્ટ 1 1 2 3 4 બનાવ્યું અને લિસ્ટ 2 1 2 3 4 બનાવ્યું. બરાબર, આવી રીતે તમે બનાવ્યું છે. તો જ્યારે લિસ્ટ 1 1 2 3 4 અને લિસ્ટ 2 1 2 3 4 બનાવી તો બંને અલગ અલગ લિસ્ટ ક્રિએટ થશે. હવે લિસ્ટ 1 ઇઝ લિસ્ટ 2, તો અહીંયા ઇઝ લિસ્ટ 2 શું કહેશે, બોથ લિસ્ટ આર સેમ, બોથ લિસ્ટ આર નોટ સેમ. તો ઇઝ ઓપરેટર શું કરે છે, મેમરી એડ્રેસ કમ્પેર કરે છે. એટલે અહીંયા આપણને આઉટપુટ શું મળે છે, બોથ લિસ્ટ આર નોટ સેમ. સમજાય છે, કારણ કે ઇઝ મેમરી લોકેશનને કમ્પેર કરે છે ને લિસ્ટ માટે આવું નથી થતું. મેં જે તમને બતાવ્યું ને ઇન્ટીજર માટે, એવું લિસ્ટ માટે નથી થતું. લિસ્ટ માટે શું થશે, લિસ્ટ 1 માટે અલગ મેમરી, લિસ્ટ 2 માટે અલગ મેમરી, કારણ કે મ્યુટેબલ છે એટલે લિસ્ટ માટે અલગ છે. ઓકે. અને જો બંનેનું આઈડી પ્રિન્ટ કરાવીએ છે તો આઈડી આપણને આઈડી ઓફ લિસ્ટ 1 ઇઝ ધીસ એન્ડ આઈડી ઓફ લિસ્ટ 2 ઇઝ ધીસ. બંનેની આઈડી અલગ છે એટલે. ઓકે. અહીંયા જો એ અને બી ની બી આઈડી અલગ હોત ને તો ઇઝ ઓપરેટર આપણને ફોલ્સ જ રિટર્ન કરત.
ઇઝ ઓપરેટર ઓલવેઝ આઈડી કમ્પેર કરે છે અને ઇમ્યુટેબલ વેલ્યુ માટે જનરલી ઇઝ ઓપરેટર કેન વર્ક. અધરવાઇઝ મ્યુટેબલ માટે ઇઝ ઓપરેટર છે કમ્પેરિઝન તમને એડ્રેસ અલગ આવશે એટલે નોટ સેમ એવું આપશે ધો ધે આર સેમ વેલ્યુ સેમ હશે તો પણ. બસ આ પ્રોગ્રામનો પર્પઝ આટલો જ હતો. આ ઓલરેડી આપણે કરી ગયા છે ને આ જયારે આપણે થિયોરી શીખીને ત્યારે ઓલરેડી આ પોઈન્ટ આપણે ડિસ્કસ કરેલો છે. Now next program 7. સિમ્પલ ઇવેલ ફંક્શન આ પણ જોઈ ગયા છે ને. એક્સપ્રેશન આપો અને ઇવેલ ફંક્શન શું કરે છે એક્સપ્રેશન ઇવેલ્યુએટ કરીને આપે છે ને આપણને રિઝલ્ટ આપે છે. અને મેં તમને એ વખતે એવું પણ કહ્યું હતું કે મારે અહીંયા આવું આપવું પડશે એક્સપ્રેશન છે આવી રીતે આપીએ છીએ આપણે બરાબર. ડબલ ઇન્વર્ટેડ કોટમાં કારણ કે આ વર્ઝન ડાઉન છે પાયથનનું એટલે બાકી તમને ડબલ ઇન્વર્ટેડ કોટમાં આપવાની જરૂર નથી. તમે હાયર વર્ઝન 3 પોઈન્ટ સમથિંગ યુઝ કરતા હશો ને તો એક્સપ્રેશન ડબલ ઇન્વર્ટેડ કોટમાં આપવાની જરૂર નથી. પણ અહીંયા આપણે ડબલ ઇન્વર્ટેડ કોટમાં આપીએ છીએ. એક્સપ્રેશન આઈડેન્ટિફાઈ કરવા માટે આપણી પાસે ફંક્શન છે ઇવેલ ઇવેલ્યુએટ કરશે. તમારે એક્સપ્રેશન એન્ટર કરવાનું છે ઇવેલ્યુએટ કરીને તમને રિઝલ્ટ આપશે. ઓકે हेलो હા मैम. એકદમ હા બોલો બોલો બોલો. हाँ मैम एक्सप्रेशन એટલે એ જ ને કે કોઈ મેથેમેટિકલ કન્ડિશન. હા યસ mathematical expression. I mean where there are operands and operators. Combination of operands and operators એટલે 2 plus 3 multiply by divide by whatever operators you want to use. બરાબર કઈ પણ યુઝ ઓકે કરી શકો છો. ઓકે મેમ. પણ અહીંયા છે ને આપણે કોન્સ્ટન્ટ આપીશું. ક્લિયર. આ ઉપર આપી શકો લેસ ધેન 2 લેસ ધેન 5 ટ્રુ. ડન. eval is there which will evaluate an expression. આમ આપણે કોન્સ્ટન્ટ આપીએ છીએ કારણ કે ઇવેલ ફંક્શન ની અંદર સીધે સીધું પાસ કરેલી છે વેલ્યુ. Now next is ઓકે આ કમાન્ડ લાઈન આર્ગ્યુમેન્ટ નો પ્રોગ્રામ છે એટલે આપણે કમાન્ડ પ્રોમ્પ્ટ ઉપરથી રન કરીશું. ઓકે પણ પ્રોગ્રામ સમજી લઈએ. રાઇટ અ પ્રોગ્રામ ટુ ફાઇન્ડ સમ ઓફ ઇવન નંબર્સ યુઝિંગ કમાન્ડ લાઈન આર્ગ્યુમેન્ટ્સ. કમાન્ડ લાઈન આર્ગ્યુમેન્ટ્સ મીન્સ વોટ કે જે આપણે પ્રોગ્રામ એક્ઝિક્યુટ કરીએ છીએ ત્યારે જે આર્ગ્યુમેન્ટ્સ આપીએ કમાન્ડ પ્રોમ્પ્ટ ઉપરથી એને આપણે કમાન્ડ લાઈન આર્ગ્યુમેન્ટ બહુ સારી રીતે ખબર છે બરાબર. જાવામાં તમે મલ્ટિપલ કમાન્ડ લાઈન આર્ગ્યુમેન્ટ્સના પ્રોગ્રામ કરેલા જ છે. સો ઇટ ઇઝ અબાઉટ અ કમાન્ડ લાઈન આર્ગ્યુમેન્ટ્સ પ્રોગ્રામ. બરાબર અહીંયા બધા જ આર્ગ્યુમેન્ટ્સ પ્રિન્ટ કરાવેલી છે પહેલા લેન્થ સિસ્ટમ ડોટ argv અને જે ઇક્વલ્સ ટુ 1 દેટ ઇઝ ઝીરોથ જે પોઝિશન હશે એ આપણી શું હશે પ્રોગ્રામ ઇટ સેલ્ફ. ઝીરોથ પોઝિશન છે એમાં પ્રોગ્રામ પોતે જ હશે બરાબર એટલે 1 થી શરૂ કરીએ છીએ. ઓકે અહીંયા જવા જેવું નથી. કમાન્ડ લાઈન આર્ગ્યુમેન્ટ જાવામાં શું હતું પ્રોગ્રામને ઝીરોથ આર્ગ્યુમેન્ટ નતું લેતું. પ્રોગ્રામ પછીની જે આર્ગ્યુમેન્ટ હોય ને એ આર્ગ્યુમેન્ટ ઝીરો કન્સિડર કરે છે. પાયથનમાં કમાન્ડ લાઈન આર્ગ્યુમેન્ટમાં પ્રોગ્રામ ઇટ સેલ્ફ આર્ગ્યુમેન્ટ ઝીરો કન્સિડર કરશે એટલે આર્ગ્યુમેન્ટ 1 થી શરૂ કર્યું આપણે. સો વાઇલ જે ઇઝ લેસ ધેન ઓર ઇક્વલ્સ ટુ n માઇનસ 1 એટલે જેટલી પણ લેન્થ ઓફ આર્ગ્યુમેન્ટ છે ત્યાં સુધી જઈએ છીએ. અને હવે આર્ગ્યુમેન્ટ કયા ફોર્મેટમાં હોય છે અહીંયા સ્ટ્રિંગ ફોર્મેટમાં હોય છે એટલે ઇન્ટીજરમાં કન્વર્ટ કર્યું sys ડોટ argv છે. અને અહીંયા આપણને પ્રોગ્રામમાં શું કહેલું છે ઇવન નંબર્સનો સમ ફાઇન્ડ કરવાનો છે તો ઇન્ટીજરમાં કન્વર્ટ કરીને ફાઇન્ડ કર્યું કે ઇફ y મોડ્યુલસ ટુ ડબલ ઇક્વલ્સ ટુ 0 then only you have to add in a sum. તો જ આપણે એને સમ એડ કરવાનું જે ઇક્વલ્સ ટુ j પ્લસ 1 અને સમ પ્રિન્ટ કર્યો છે બરાબર. હવે આ પ્રોગ્રામ હું રન કરીશ અને યસ વી રિક્વાયર્ડ સીસ મોડ્યુલ આપણે આ જોઈ ગયા છે ને આર્ક પાર્સ અને સીસ મોડ્યુલ બંનેની વાત કરેલી છે કે જ્યારે કમાન્ડ લાઈન આર્ગ્યુમેન્ટ મેં તમને શીખવાડ્યું ત્યારે આર્ક પાર્સનો શું યુઝ છે એ પણ મેં તમને કીધું હતું કે તમે આર્ગ્યુમેન્ટ પાસ કરો છો એટ ધેટ ટાઈમ તમારે કોઈ ઇન્સ્ટ્રક્શન્સ આપવી છે તો આર્ક પાર્સ મોડ્યુલ યુઝ કરી શકો. પ્લીઝ ગો થ્રુ ઇટ. હા યાદ ના હોય તો. પાયથન પ્રોગ્રામ 8.py બરાબર. હવે આપણે કમાન્ડ લાઈન આર્ગ્યુમેન્ટ આપવાની છે જેટલી પણ આપવી હોય એટલી આપી શકીએ. 1 2 3 4 ફોર એક્ઝામ્પલ. સો ઓલ આર્ગ્યુમેન્ટ્સ 1 by 1. અચ્છા
તમને પ્રોગ્રામ બંધ કરી દીધું મેં, ઉભા રહો 1 જ મિનિટ. Okay, so all arguments one by one. પહેલા તો args sys.argv. argv ની અંદર actual arguments. So args number of arguments sys.argv. તો બધી જ arguments છે args ની અંદર આપણે લીધી અને x in args print x એટલે બધી જ arguments આપણે એમાં જો પ્રોગ્રામ 8 પણ આવી ગયું. એ 0th નંબરની આર્ગ્યુમેન્ટ છે 1 2 3 4 બધી જ આર્ગ્યુમેન્ટ્સ આવી ગઈ. બરાબર. હવે સમ પ્રિન્ટ કર્યો છે સમ ઇઝ 6. તો આ મેં તમને એક્સપ્લેન કર્યું કે પહેલા આપણે શું કર્યું લેન્થ sys.argv. argv શું કરશે એકચ્યુઅલ બધી જ આર્ગ્યુમેન્ટ્સ છે એ આર્ગ્યુમેન્ટ્સને સ્ટોર કરશે. argv 0 એટલે આ આર્ગ્યુમેન્ટ, argv 1 એટલે આર્ગ્યુમેન્ટ, argv 2 એટલે આર્ગ્યુમેન્ટ એન્ડ સો ઓન. ઓકે, એટલે એની લેન્થ આપણે એની અંદર સ્ટોર કર્યું and then we have find this. બરાબર, સ્ટ્રિંગને ઇન્ટીજરમાં કન્વર્ટ કરવા ગયા, મોડ્યુલસ કર્યું એટલે જો 2 અને 4 માટે આવશે એટલે 2 + 4 that is 6. So we'll find sum is 6. Done. sys મોડ્યુલ આપણે ઇમ્પોર્ટ કરીશું આમાં. વાહ, પ્રોગ્રામ સરસ છે. 1 જ મિનિટ. યસ, એ જ પ્રોગ્રામ છે મેનુ ડ્રીવન પ્રોગ્રામ. બરાબર, આપણને આપેલું છે ફાઇન્ડ એરિયા ઓફ સર્કલ, ટ્રાયંગલ, સ્ક્વેર, રેક્ટેંગલ એન્ડ સિમ્પલ ઇન્ટરેસ્ટ. મેનુ ડ્રીવન પ્રોગ્રામ લખાણ છે. રાઇટ અ મેનુ ડ્રીવન પ્રોગ્રામ that performs following operations. ઓકે, હવે પ્રોગ્રામ આપણે while true એટલે ઇન્ફાઇનાઇટ લૂપ લખેલી છે. while લૂપનો યુઝ કરીને પ્રોગ્રામ લખ્યો છે બીકોઝ વી વોન્ટ ટુ જનરેટ અ મેનુ. મેનુમાં પહેલા તો મેનુ આપણે આપવા માટે પ્રિન્ટ ફંક્શન યુઝ કરીને મેનુ પ્રિન્ટ કર્યું છે. ઇનપુટ ફંક્શન યુઝ કર્યું છે. ઇન્ટીજર વેલ્યુ જોઈએ છે એટલે ઇન્ટીજર પણ યુઝ કર્યું. ઇન્ટીજર ઇનપુટ પ્રેસ નંબર બિટવીન 1 to 5 ch માં આવશે. હવે આપણને એવું ખબર છે કે સ્વિચ કેસ ઇઝ નોટ ધેર. બરાબર, પાયથનમાં સ્વિચ કેસ નથી તો આપણે શું યુઝ કર્યું, ઇફ એલિફ નો યુઝ કર્યું છે. સો ઇફ ch double equals to 1 then find area of circle. So r equals to plot input enter radius. બરાબર, પહેલા આપણે એરિયા ઓફ સર્કલ ફાઇન્ડ કરવાનું છે એટલે રેડિયસ લઈએ છીએ અને 3.14 ફિક્સ આપી દીધેલું છે. સો ધીસ ઇઝ ટુ ફાઇન્ડ એરિયા ઓફ સર્કલ. નાઉ એરિયા ઓફ ટ્રાયંગલ માટે હાઇટ અને બેઝ લીધું અને દેન એનું ઇક્વેશન લખેલું છે. એરિયા ઓફ સ્ક્વેર માટે ખાલી લેન્થ લીધું, એલ સ્ક્વેર કર્યું અને એરિયા ઓફ રેક્ટેંગલ માટે એલ અને બી લીધું, એનું મલ્ટિપ્લિકેશન કરેલું છે. અને સિમ્પલ ઇન્ટરેસ્ટ માટે આપણે PRN upon 100. સો પ્રિન્સિપલ અમાઉન્ટ, રેટ ઓફ ઇન્ટરેસ્ટ, નંબર ઓફ યર્સ લીધેલું છે. ઓકે, અને ડિવાઇડ બાય 100 કર્યું, સિમ્પલ ઇન્ટરેસ્ટ પ્રિન્ટ કર્યું છે. આના સિવાય 1 to 5 સિવાયની ચોઈસ આપણે આપી છે તો બ્રેક કર્યું. અને હજી એના સિવાય પણ કંઈક આપ્યું છે, 6 આપ્યું છે તો બ્રેક કર્યું છે કારણ કે આપણે એક્ઝિટ માટે 6 આપેલું છે. ઓકે, 6 એક્ઝિટ ફ્રોમ આવી ગયું છે, સોરી અહીંયા એક્ઝિટ ફ્રોમ ધી પ્રોગ્રામ. ઓકે, સો એક્ઝિટ ફ્રોમ ધી પ્રોગ્રામ અને એના સિવાય કંઈ પણ આપશો તો શું કહેશે, wrong choice entered and break. Menu driven code in Python. ઓકે, તો આપણને મેનુ બતાવે છે સિલેક્ટ એની વન ઓપ્શન ફ્રોમ ફોલોઈંગ. લેટ વી એન્ટર 7. રોંગ ચોઇસ એન્ટર. બરાબર, નાઉ હવે કંઈક પ્રોપર આપીએ. લેટ વી ગીવ 4. તો એન્ટર ફાઇન્ડ એરિયા ઓફ રેક્ટેંગલ માટે લેન્થ માંગે છે. પહેલા લેન્થ આપણે આપી 6, બેઝ સપોઝ આપ્યું 5 and we'll get 30. Now select any option from the following. બરાબર, મેનુ ડ્રીવન પ્રોગ્રામ છે, ઇન્ફાઇનાઇટ લૂપમાં લખ્યું છે, while true કર્યું છે એટલે ફરીથી આપણને પૂછશે. સપોઝ હું આપું છું 3. તો ફાઇન્ડ એરિયા ઓફ સ્ક્વેર હવે મારે આપવું છે, સપોઝ હું આપીશ 4. સો ઇટ વિલ ગીવ અસ અ 16. ફરીથી મેનુ, ઇટ વિલ બી ઇન્ફાઇનાઇટ till we are not exit from the program. 6 આપ્યું એટલે આપણે પ્રોગ્રામમાંથી એક્ઝિટ થઈ ગયા. 6 એક્ઝિટ ફ્રોમ ધી પ્રોગ્રામ એટલે 6 આપી તો પ્રોગ્રામમાંથી આપણે એક્ઝિટ થઈ ગયા છે. એક્ઝિટ થવા માટે સિમ્પલ આપણે બીજું કશું જ નથી લખ્યું, સિમ્પલી વી હેવ રિટન બ્રેક એટલે લૂપ આપણી બ્રેક થઈ જાય છે. ઓકે, સો ઇટ્સ અ સિમ્પલ પ્રોગ્રામ, મેનુ ડ્રીવન પ્રોગ્રામ ઇન અ પાયથન.
કઈ ડાઉટ છે સ્ટુડન્ટ્સ? ડન એવરીવન? ઓકે. Yes, ma'am. હેલો મેમ. હેલો હા હા, બોલો બોલો. મેમ, જો લૂપ ઇન્ફાનાઇટ છે તો પછી આપણે જો રોંગ ચોઇસ નાખીએ તો પછી લૂપની બહાર કેમ આવી જાય છે? બ્રેક લખ્યું છે ને, એના પછી બ્રેક લખ્યું છે. રોંગ ચોઇસ પછી બ્રેક, એટલે લૂપ બ્રેક થશે ને. ખબર જ હોય કે આપણે રોંગ ચોઇસ તો નાખવાના જ છે, બરાબર. રોંગ ચોઇસ નાખે પછી આપણે બ્રેક તો કરીએ ને. ઓકે. ઓકે. હા, નેક્સ્ટ પ્રોગ્રામ છે રાઇટ અ પ્રોગ્રામ ટુ એસર્ટ ટુ એન્ટર નંબર ગ્રેટર દેન 0. હવે એસર્ટ સ્ટેટમેન્ટ મેં તમને શીખવાડ્યું છે, બરાબર. એસર્ટ શું કરે છે? કન્ડિશન ટ્રુ હોવી જોઈએ. જો કન્ડિશન ફોલ્સ હશે તો એસર્ટ સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થશે, અધરવાઇઝ કન્ડિશન ટ્રુ થાય છે તો કોઈ પ્રોબ્લેમ નહીં થાય, બરાબર. હવે આપણે એસર્ટ લખવાનું છે જ્યાં નંબર ગ્રેટર દેન 0 એન્ટર કરવાનું છે. સો આપણે અહીંયા લખ્યું નંબર ઇન્ટીજર ઇનપુટ એન્ટર નંબર ગ્રેટર દેન 0. નંબર ગ્રેટર દેન 0 કરતા સોરી ગ્રેટર દેન 0 એન્ટર કરો એટલે નંબર એન્ટર કરો. જો નંબર ગ્રેટર દેન 0 છે દેન ઇટ ઇઝ ફાઇન. એસેટ સાથે કન્ડિશન ટ્રુ થાય છે તો એસેટ ને કોઈ પ્રોબ્લેમ નથી, એટલે આપણને મેસેજ આપશે નેક્સ્ટ સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થશે નંબર ઇઝ ગ્રેટર દેન 0. પણ જો આ કન્ડિશન ફોલ્સ થશે તો આ મેસેજ જે છે એ એક્ઝિક્યુટ થશે. લેટ વી રન ધીસ કોડ. So enter number greater than 0. Suppose I have entered 5. So 5 is greater than 0. Done. હવે ફરીથી પ્રોગ્રામ એક્ઝિક્યુટ કરીએ છીએ અને સપોઝ આઈ હેવ ગિવન -3 તો એરર આવી અને એરર જો એસેટ નંબર ગ્રેટર દેન 0, નંબર ઇઝ નોટ ગ્રેટર દેન 0 એવો મેસેજ આવે છે. એસેટ સ્ટેટમેન્ટ આમ જનરલી આપણે યુઝ નથી કરવાનું આવતું, પણ પાયથનમાં સપોઝ તમે પ્રોગ્રામિંગ કરતા હો તમારે જાતે ક્યાંક ડિબગિંગ મૂકવાની જરૂર પડે તો જ તમારે એસેટ યુઝ કરવું, અધરવાઇઝ યુઝ નહીં કરવું, બરાબર. અહીંયા પ્રોગ્રામ તમને આપેલો છે એટલા માટે કે તમે કન્સેપ્ટ શીખી શકો, બરાબર. સો ધીસ ઇઝ કરેક્ટ. ઓકે, આ પ્રોગ્રામ એબ્સોલ્યુટલી કરેક્ટ છે. આવું એરર આવે તો પણ કરેક્ટ છે, પણ આના સિવાય તમે આ જ પ્રોગ્રામને ટ્રાય કેચ થ્રુ પણ કરી શકો. ફોર એક્ઝામ્પલ સોરી ટ્રાય અને એક્સેપ્ટ યુઝ કરી શકો, બરાબર. એસેટ સ્ટેટમેન્ટ મેં આ પણ તમને કરાવેલું છે, થિયોરી કર્યું ત્યારે કે યુ કેન યુઝ ટ્રાય એન્ડ એક્સેપ્ટ સ્ટેટમેન્ટ બીકોઝ વી આર હેવિંગ હિયર એસર્શન એરર. અચ્છા, મેં બંધ કરી દીધું. એસર્શન એરર આવે છે તો એસર્શન એરર જે બ્લોક છે જ્યાં એરર આવવાની પોસિબિલિટી છે એને ટ્રાયમાં મૂકો, એક્સેપ્ટ એસર્શન એરર અને પછી મેસેજ મૂક્યો છે. સો ફરી 5 આપીએ છીએ, ડન, એમાં કોઈ ઇસ્યુ નથી. હવે જ્યારે આપણે આપતા હતા -3 or minus value something, so look at here, number is not greater than 0. અહીંયા પેલું આપણને જે assertion error inbuilt આવી છે ને એ inbuilt error નથી આવતી. instead of that we have catch that error. error generate થઈ તો આપણે એને શું કર્યું છે, કેચ કરી છે અને અહીંયા મેસેજ આપ્યો એક્સેપ્ટ assertion error આવશે એટલે અહીંયા સીધું આવશે અને અહીંયા લખ્યું નંબર ઇઝ નોટ ગ્રેટર દેન 0 એટલે આ જનરેટ થશે. ક્લિયર? એટલે ટ્રાય અને એક્સેપ્ટ લખવું ઓપ્શનલ છે, એકચ્યુઅલી એ તમારા સિલેબસમાં નથી, બરાબર. એટલે તમને ન લખવું હોય તો ઇટ ઇઝ ફાઇન. આ પ્રોગ્રામ પણ એબ્સોલ્યુટલી કરેક્ટ છે, પણ જો તમારે એક્સેપ્ટ યુઝ કરવું છે, ટ્રાય અને એક્સેપ્ટ યુઝ કરી શકો છો. આવું કરો તો થોડુંક વધારે સારું લાગે. 70 માર્ક્સ તમને આપવાના હોય તો આટલું તમને નોલેજ હોય તો થોડું સારું લાગે. તમને એસર્શન એરર લખવામાં પ્રોબ્લેમ થતો હોય ને તો પહેલા આવું લખીને એરર જનરેટ કરાવવાની ને પછી આવું લખી દેવાનું, ટ્રાય એક્સેપ્ટ એરર. ડન. યુઝ ધીસ ઇઝ એડવાઇઝેબલ. આ લખો તો ખોટું નથી પણ આ યુઝ કરો તો વધારે સારું છે. સો યુઝ ધીસ. પ્રોગ્રામ પૂછાતો હોય 50 માર્ક્સ આપવાના હોય તો થોડુંક લખીએ તો સારું લાગે. કયો પ્રોગ્રામ જોયો આપણે? અચ્છા, આ તો થઈ ગયો ને 10 નંબર.
આ પણ થઈ ગયું. નેક્સ્ટ પ્રોગ્રામ છે અચ્છા this is also demonstration of else with a for loop. else તમે યુઝ કર else આપણે લૂપ સાથે નોટ ઓનલી ઇન અ for loop આપણે એને while loop સાથે પણ યુઝ કરી શકીએ છીએ બરાબર જ્યારે અને else ઓલવેઝ લૂપ સાથે લખશું ને એટલે એક્ઝિક્યુટ થશે જ લૂપ પૂરી થાય ને એટલે else આવશે જ ઓકે પણ અહીંયા થોડુંક વધારે સારી રીતે યુઝ કરેલું છે પ્રોગ્રામ થોડુંક મિનિંગફુલ આ મેં જ્યારે તમને કરાવ્યું ને ત્યારે મને આનું એક્ઝામ્પલ નહોતું મળતું સો ધીસ ઇઝ ગુડ એક્ઝામ્પલ કે હાઉ કેન યુ યુઝ else with loop સાથે else કેવી રીતે યુઝ કરવું સો લેટ મી ગો થ્રુ ધી કોડ પહેલા તો કોડ જોઈ લઈએ આપણે આવું લિસ્ટ બનાવેલું છે હવે તમારે સર્ચ અમે તમને આગળ હમણાં કાઉન્ટ વાળા પ્રોગ્રામમાં કહ્યું ને કે તમે આવી રીતે પણ પ્રોગ્રામ કરી શકો સેમ વે આ બસ આવું જ કરવાનું છે કાઉન્ટ વાળામાં ફોર આઈ ઇન લિસ્ટ અહીંયા તમારે કાઉન્ટ પ્લસ પ્લસ કરી દેવાનો તો પણ તમારો પ્રોગ્રામ કરેક્ટ આવશે બરાબર ઓકે ચલો અહીં આવી જઈએ તો આ પ્રોગ્રામમાં શું કરવાનું છે search an element in the list using a loop and also demonstrate the use of else with a for loop એટલે else લખવાનું છે તો for I in list I double equals to x એ શું છે આપણે યુઝર પાસેથી જે નંબર લીધો છે એ છે તો લિસ્ટનો 1 by 1 એલિમેન્ટ લેતા જઈએ છીએ અને x ની સાથે કમ્પેર કરીએ છીએ જો મળી જાય છે તો ફ્લેગની વેલ્યુ શું કરીએ છીએ આપણે 0 માંથી ફ્લેગની વેલ્યુ 1 કરી દઈએ છીએ અને x ઇઝ પ્રેઝન્ટ ઇન ધ લિસ્ટ એવું લખીશું પણ જો નથી મળતું તો શું થશે તો આ ફોર લૂપમાં તો એ એક્ઝિક્યુટ થશે પણ આઉટપુટ ફોર લૂપ આખી એક્ઝિક્યુટ થશે પણ એક્સ જે છે એ એમાં અવેલેબલ નથી તો એલ્સમાં આવ્યો અને ફ્લેગની વેલ્યુ શું રહી હશે 0 ની 0 સો એક્સ ઇઝ નોટ પ્રેઝન્ટ ઇન ધ લિસ્ટ ઓકે એટલે એલ્સ છે ને એ ઓલવેઝ એક્ઝિક્યુટ થાય જ છે લૂપ ફિનિશ થાય એટલે એલ્સમાં આવશે અને એલ્સમાં આવી કઈ કન્ડિશન લખવી હોય તો લખી શકાય ફોર એક્ઝામ્પલ આપણે અહીંયા લખ્યું એન્ટર એલિમેન્ટ યુ વોન્ટ ટુ સર્ચ તો આપણે અહીંયા આપ્યું છે 5 હવે જો 5 લિસ્ટમાં નથી ફાઇન તો શું કરશે ઇટરેટ કરશે 5 નહીં હોય એટલે ફોર લૂપ પૂરું થયું એટલે એલ્સમાં તો આવવાનું છે ફ્લેગની વેલ્યુ 0 ની 0 રહી હશે એટલે અહીંયા શું આવ્યું એક્સ ઇઝ નોટ પ્રેઝન્ટ ઇન ધી લિસ્ટ ઓકે હવે ફરીથી રન કરીએ સપોઝ પ્રેઝન્ટ હોય એવી કોઈક વેલ્યુ નાખીએ 10 છે ઓકે ચલો so let me give 10 so 10 is present in the list બરાબર so this program is just a demonstration of loop and else statement loop લખો અને એની સાથે else statement લખો એનું ડેમોન્સ્ટ્રેશન છે નેક્સ્ટ પ્રોગ્રામ આ લાસ્ટ પ્રોગ્રામ છે તમારા યુનિટ 1 નો write a program Python program that asks the user to enter a length in centimeter. If the user enter a negative length, the program should tell the user that the entry is invalid. Okay? Otherwise, the program should convert the length to inches. જો વેલિડ છે તો લેન્થ જે સેન્ટીમીટરમાં પાસ ઓન કરી છે એને ઇંચમાં કન્વર્ટ કરો અધરવાઇઝ જો તમે નેગેટિવ વેલ્યુ આપો છો તો તમારે મેસેજ આપવાનો છે તો આના માટે એસર્ટથી વધારે સારું કઈ સોલ્યુશન હોય બરાબર એટલે આપણે એસર્ટ યુઝ કરેલું છે તો એન્ટર લેન્થ ઇન સેન્ટીમીટર તમે જે સેન્ટીમીટર અને આપણને આપેલું છે ઇક્વેશન ઓકે સો 1 inch equals to 2.54 centimeters એટલે સેન્ટીમીટરમાં એન્ટર કરીએ છીએ તો ઇંચમાં કન્વર્ટ કરવું હોય તો જેટલા પણ સેન્ટીમીટર એન્ટર કરે ડિવાઈડ બાય 2.54 કરવું પડશે એટલે આપણને ઇંચ મળશે હવે જો લેન્થ એન્ટર કરી છે એ ગ્રેટર દેન 0 છે તો કન્વર્ટ કરીને લેન્થને ઇંચમાં પ્રિન્ટ કરવાની છે પણ જો ગ્રેટર દેન 0 નથી મતલબ નેગેટિવ વેલ્યુ છે તો શું કરવાની છે એપ્રોપ્રિએટ મેસેજ આપવાનું છે તો એક્સેપ્ટ એસર્શન એરર જનરેટ થશે અને લેન્થ ઇઝ ઇનવેલિડ એવો મેસેજ આપ્યો ડન મસ્ત પ્રોગ્રામ છે એસર્ટનું એક્ઝામ્પલ બહુ સરસ છે આ તો 100 આપ્યું સો લેન્થ ઇન ઇંચ ઇઝ ધીસ બરાબર કન્વર્ટ કર્યું wait a minute અને સપોઝ નેગેટિવ વેલ્યુ આપીએ છે લેન્થ ઇઝ ઇનવેલિડ
અચ્છા બરાબર છે 100 આપી હતું ને સો 100 ડિવાઈડ બાય 2.54 ઓકે સો ધીસ ઇઝ ઇનવેલિડ ડન ક્લિયર સ્ટુડન્ટ્સ ઓકે મેમ. ઓકે ઓલ પ્રોગ્રામ્સ ડન બધા જ પ્રોગ્રામ થઈ ગયા યુનિટ 1 ના ઓકે નેક્સ્ટ લેક્ચરમાં યુનિટ 2 ના પ્રોગ્રામ્સ જોઈશું પ્લીઝ ગો થ્રુ ઇટ વન્સ ટ્વાઇસ એક બે વાર પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટ કરો જાતે ઇમ્પ્લિમેન્ટ કરો બિલકુલ એવું જરૂરી નથી કે મેં જે તમને બતાવ્યું એ દેટ ઇઝ ધી કરેક્ટ વે અથવા તમારે પ્રોગ્રામ આવી જ રીતે કરવો તો તમને કમ્પ્લીટ માર્ક્સ મળે યુ કેન યુઝ યોર ઓન લોજિક તમે તમારું લોજિક યુઝ કરો તમારી રીતે પ્રોગ્રામ લખો અલ્ટિમેટલી જે તમને કહ્યું છે એ પ્રમાણેનું સોલ્યુશન લાવો દેટ્સ ઓલ બરાબર એટલે એવું નથી કે આ પ્રોગ્રામ જ કરેક્ટ છે તમે તમારી રીતે લખશો તો પણ કરેક્ટ છે બટ પ્લીઝ ટ્રાય ઇટ વન્સ એકવાર જેટલા પણ પ્રોગ્રામ ડેફિનેશન રીડ કરો અને એને ઇમ્પ્લિમેન્ટ કરવા ટ્રાય કરો તમારી જાતે કરવું હોય તો અને અધરવાઇઝ તમારી પાસે રેડી પ્રોગ્રામ તો છે જ ઓકે સો હેલો મેમ. યસ હેલો મેમ, ચલાતો ચલાતો જે એક્ઝામ્પલ બતાવ્યા હતા એના પ્રોગ્રામ બ્લોકમાં છે. હા બધા જ પ્રોગ્રામ મૂકેલા જ છે ભાઈ ઓલ પ્રોગ્રામ્સ બધા જ જેટલા મેં તમને કરાવ્યું છે ને જ્યારે હું પાયથન કરાવું છું ત્યારે પણ તમને જે પ્રોગ્રામ્સ કરાવે છે એ થિયોરીની સાથે પીપીટીની સાથે વચ્ચે વચ્ચે જ્યાં લાગે વળગે છે ત્યાં મૂકેલા જ છે અને આ પ્રોગ્રામ્સ પણ છે બધા જ પ્રોગ્રામ છે ઓલ પ્રોગ્રામ્સ ઓકે